ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી મળી રહ્યા છીએ. આપણે ગયા અઠવાડિયે બીજું સેમેસ્ટર ચાલુ કર્યું છે. બીજા સેમેસ્ટરનું પહેલું લેસન ધાર્મિક સામાજિક જાગૃતિ. ગયા લેક્ચરની અંદર આપણે રાજા રામમોહન રાય, દયાનંદ સરસ્વતી, રામકૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદ વિશે જાણકારી પ્રાપ્ત કરી હતી. જો કે આ પીરિયડના છેલ્લા એન્ડની અંદર આર્ય સમાજની કઈ કઈ પ્રવૃત્તિઓ એને શરૂ કરી અને અત્યારે કઈ કઈ પ્રવૃત્તિઓને ચાલે છે એનું હું તમને છેલ્લે ટૂંકમાં કહીશ પાછું. અત્યારે આપણે જે લેવાનું છે એ મુસ્લિમ સમાજમાં સુધારણાની ચળવળ. 19મી સદીની શરૂઆતમાં ઉત્તર પ્રદેશમાં રાયબરેલીના સૈયદ અહમદ ખાન અને બંગાળાના સરી અતુલ્લા જેવા લોકોની આગેવાનીમાં મુસલમાનોમાં સામાજિક અને ધાર્મિક જાગૃતિની શરૂઆત થઈ. જો ઉત્તર પ્રદેશના રાયબરેલીના સૈયદ અહેમદ ખાન અને બંગાળાના સરી અતુલ્લા જેવા લોકોની આગેવાનીમાં મુસલમાનોમાં સામાજિક અને ધાર્મિક જાગૃતિની શરૂઆત થઈ, તેઓએ તેઓના ધાર્મિક દિલ્હીના શાહ અલી ઉલ્લાના ઉપદેશમાંથી પ્રેરણા મેળવી હતી જાગૃતિ માટે શિક્ષણ અને ધર્મ ક્ષેત્રે. શાહ અલી ઉલ્લાના ઉપદેશમાંથી પ્રેરણા મેળવી હતી. તેઓ માનતા હતા કે ભારતમાં ઇસ્લામ ધર્મ દૂષિત થવાથી, શું કીધું, જો તેઓ માનતા હતા કે ભારતમાં ઇસ્લામ ધર્મ દૂષિત થવાથી દેશ ઉપર અંગ્રેજોએ શાસન સ્થાપ્યું અને એ વખતે અંગ્રેજોની આપણા દેશ ઉપર કેટલું બધું પ્રેશર હતું, જે તે બાબતમાં શોષણ, બધી બાબતમાં ગુલામી આપણી પાસે કરાવતા હતા અને બધું લૂંટીને એના દેશને સમૃદ્ધ કરવા માટે એ આપણી ઉપર આવા દમન અત્યાચાર કરતા હતા. તો અહીંયા એમ કહેવામાં આવે છે કે ઇસ્લામ ધર્મની અંદર એમ કે આપણો ઇસ્લામ ધર્મ એમ કે દૂષિત થયો છે, એના કારણે અંગ્રેજોએ ભારતની અંદર શાસન સ્થાપ્યું છે. તેમણે ઇસ્લામ ધર્મ અને સંસ્કૃતિને મજબૂત કરવા માટે અને શુદ્ધ કરવા માટે વહાબી આંદોલન ચલાવ્યું અને વહાબી આંદોલનને કારણે થોડા મુસલમાનોમાં પાશ્ચાત્ય વિચારોનો પ્રભાવ વધતા અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ વધ્યું. પરંતુ ઉલેમાઓની રૂઢિચુસ્તાને લીધે કેટલાક મુસલમાનો અંગ્રેજી શિક્ષણ અને આર્થિક તથા સામાજિક લાભોથી વંચિત રહ્યા અને આવા મુસલમાનોનો જે તે સમય દરમિયાન વિકાસ ન થયો, કારણ કે એ લોકો રૂઢિચુસ્ત હતા, પરિવર્તનને સ્વીકારતા નહોતા અને એનામાં રૂઢિગત માન્યતાઓ હતી જેના કારણે એઓનો વિકાસ ન થયો. ત્યાર પછીની વાત કરીએ તો સર સૈયદ અહેમદ ખાન, જે મુસ્લિમ સમાજના એમ કહેવાય છે પ્રખર આગેવાન હતા, સમાજ સુધારક હતા, એનો એક ઉમરાવ કુટુંબમાં જન્મ થયો હતો અને 1857માં તેઓ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સરકારી નોકરી કરતા હતા. પણ જ્યારે 1857નો સંગ્રામ થયો ને, એ સંગ્રામ થયો હોવા છતાં પણ કંપનીને એ વફાદાર્યા હતા. ત્યાર પછીની વાત કરીએ તો 1869માં જ્યારે એ નિવૃત્ત થયા ત્યારે એ ઇંગ્લેન્ડ ગયા. ઇંગ્લેન્ડની અંદર ઉદારમતવાદી નીતિથી એ પ્રભાવિત થયા. ત્યાંથી પાછા ભારતમાં જ્યારે એ પાછા આવ્યા ત્યારે પાશ્ચાત્ય ઉદારમતવાદથી પ્રભાવિત થયા અને ભારતમાં એ પરત આવ્યા ત્યારે મુસલમાનોને એને અંગ્રેજી કેળવણી લેવાનો અને રૂઢિચુસ્તતા અને સંકુચિતતા ત્યજવાનો અનુરોધ કર્યો. ત્યાર પછી એને 1870ની અંદર તહઝીબ ઉલ અખલાક, જો નામ બોલું છું, તહઝીબ ઉલ અખલાક નામનું એક મેગેઝીન સામયિક એને શરૂ કર્યું અને મુસ્લિમોને ઉચ્ચ શિક્ષણની વધુ તકો પૂરી પાડવા માટે એને અલીગઢની અંદર 1875માં મુસ્લિમ કોલેજની સ્થાપના કરી. અને અત્યારે એ મુસ્લિમ કોલેજની જે વાત આપણે કરી છે ને, અલીગઢની અંદર ઉત્તર પ્રદેશ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે એ વિકાસ પામી છે. તેમણે અંગ્રેજી સાહિત્ય અને વિજ્ઞાનના ગ્રંથોનો ઉર્દુમાં અનુવાદ કરીને મુસલમાનોને પાશ્ચાત્ય જ્ઞાનથી એ લોકોને પરિચિત કર્યા. તેમણે બાળ લગ્નનો વિરોધ અને વિધવા વિવાહની તરફેણ કરી, કારણ કે એ સમયમાં બાળ લગ્ન થતા હતા, વિધવા લગ્ન નિષેધ હતો. પણ એ સમયમાં એમ કે દરેક સમાજની અંદર સુધારણાની ચળવળ ચાલતી હતી એટલે આ સર સૈયદ અહેમદે પણ બાળ લગ્નનો વિરોધ અને વિધવા વિવાહની તરફેણ કરી. તેમણે મુસ્લિમ અને એ વખતમાં મુસલમાન સ્ત્રીઓમાં બુરખાની પ્રથા હતી, બુરખો પહેરીને જ બહાર જવાનું હોય, તો મુસ્લિમ સ્ત્રીઓને બુરખા પ્રથાનો ત્યાગ કરી કેળવણી માટેનો એને અનુરોધ કર્યો. અને આ છે અંગ્રેજોના સમયકાળ દરમિયાન. ત્યાર પછીની સમાજની વાત આવે છે શીખ સમાજ. શીખ સમાજ, પારસી સમાજ મહારાષ્ટ્રમાં જ્યોતિબા ફુલે
આ બધા એ વખતના સમાજ સુધારકો હતા અને સમાજમાં જે કાંઈ રૂઢિચુસ્તતા હતી સંકુચિતતા હતી એ ત્યજવાનો આ બધા સમાજ સુધારકોએ અનુરોધ કર્યો હતો. ત્યાર પછીની વાત આવે છે શીખ સમાજની. 19મી સદીના સુધારાની અસરે શીખ સમાજને પણ પ્રભાવિત કર્યો હતો અને એ સમયની અંદર ગુરુદ્વારાઓમાં કેટલાક દૂષણો પ્રવેશી ગયા હતા, તો એ દૂષણોને દૂર કરવા માટે અને સારી વ્યવસ્થા માટે શીખ સમાજની અંદર શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિ, જો શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિની રચના કરવામાં આવી હતી અને શીખોમાં ધાર્મિક શિક્ષણ સાથે પાશ્ચાત્ય કેળવણી આપવા માટે પણ અમૃતસરની અંદર કેળવણી આપવા માટે અમૃતસરમાં ખાલસા કોલેજ તથા શાળાઓ સ્થાપવામાં આવી. શું કામ? એને શીખ સમાજમાં શિક્ષણ સંસ્કાર માટે અને ધર્મની સુધારણા માટે. ત્યાર પછીની વાત કરીએ તો પારસી સમાજની વાત આવે છે. પારસી સમાજમાં અંગ્રેજી કેળવણી પામેલા પારસી યુવાનોએ ધર્મ અને સમાજ સુધારણા માટે ઈસવીસન 1851માં રહનુમા ઈ મઝદયર બન નામની સભાની સ્થાપના કરી અને આ સંસ્થાના આગેવાન દાદાભાઈ નવરોજી હતા અને એને રાષ્ટ્રગોપ્તાર નામનું મુખપત્ર શરૂ કરી પારસી સમાજની અંદર સુધારણા આંદોલનને વેગવંતુ બનાવ્યું અને એ વખતની અંદર પારસી સમાજમાં KR કામા પછી બહેરામજી મલબારીએ પણ પારસી સમાજની અંદર શિક્ષણ અને ધર્મ સુધારણાનું સામાજિક સમાજ સુધારણાનું કામ કર્યું. હવે એમાં KR કામાની વાત કરીએ તો KR કામાએ શિક્ષણ ઉપર શિક્ષણના પ્રચાર ઉપર અને મલબારીએ સ્ત્રી ઉન્નતિ એટલે કે સ્ત્રીઓના વિકાસ ઉપર ભાર મૂક્યો અને એ સમયની અંદર પણ બાળ લગ્નો થતા હતા, તો કઈ વયે લગ્ન કરવા એ કોઈ વય નક્કી નહોતી, તો મલબારીના કહેવાથી એ લોકોએ બાળ લગ્નોનો વિરોધ કર્યો અને વિધવા વિવાહને ઉત્તેજન આપ્યું અને મલબારીના પ્રયત્નોને લીધે એ સમયની અંદર સરકારે ઈસવીસન 1891ની અંદર લગ્ન માટે વય નક્કી કરવામાં આવી અને અત્યારે એ વયની આપણે વાત કરીએ ને તો એમ કે દીકરી માટે લગ્ન કરવા હોય તો 18 વર્ષ અને યુવક માટે 21 વર્ષ એવી રીતે એમ કે વય લગ્ન કરવામાં આવી. આથી કે નીચેની ઉંમર હોય એ છોકરા છોકરીના લગ્ન નહીં કરવાના અને જો એનાથી ઓછી ઉંમરે જો બાળકોના છોકરા છોકરીના લગ્ન થાય તો એને બાળ લગ્ન કહેવામાં આવે અને નિયમ પ્રમાણે કાયદા પ્રમાણે અત્યારે જો 17 વર્ષની એમ કે છોકરી હોય અને 20 વર્ષથી નાનો ઉંમરનો છોકરો હોય એવા કોઈના લગ્ન થતા તો કાયદાના કારણે આપણે એનો વિરોધ કરી શકીએ અને બાળ લગ્ન ગણાય છે અને લગ્ન જે કોઈ પરિવાર કરાવતું હોય અથવા એને કોઈ જો બ્રાહ્મણ લગ્ન કરાવતા હોય તો એ ગુનેગાર ગણાય છે અને અટકાવવામાં આવે છે. પણ હજી ક્યાંક ક્યાંક આપણા ભારતની અંદર કેટલાક રાજ્યોની અંદર હજી આ પરિસ્થિતિ પ્રવર્તમાન છે. પણ જો કોઈ એનો વિરોધ ન કરે ત્યાં સુધી આવું બધું અસ્તિત્વમાં રહે, પણ જો કાયદાકીય કોઈનામાં સમજદારી હોય તો આનો વિરોધ કરે તો એને અટકાવી શકાય છે. પણ 1857ની આપણે વાત કરીએ, 1891ની અંદર આ એમ કે બાળ લગ્ન અટકાવવા માટે વય નક્કી કરવામાં આવી અને એ મલબારીના કહેવાથી. ત્યાર પછીની વાત આવે છે જ્યોતિબા ફુલે. જ્યોતિબા ફુલે મહારાષ્ટ્રના એક જાણીતા પ્રખર સમાજ સુધારક હતા અને જ્યોતિબા ફુલેની વાત કરીએ ને તો તમને ખબર હોય તો 11 શનિવારે 5 સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકે મનાવવામાં આવ્યો. એના માટે એના પત્ની હતા સાવિત્રીબેન ફુલે, જે એમ કહેવાય છે, જો હમણાં એનું તમને આખું બતાવું છું, દેશના પ્રથમ મહિલા શિક્ષિકા સાવિત્રીબેન ફુલે જે જ્યોતિબા ફુલેના પત્ની હતા, એમ કહેવાય છે કે દેશના પ્રથમ મહિલા શિક્ષિકા. 1857ની વાત કરીએ એનો આખો એક લેખ આવી ગયો છે અને આ વાંચવા જેવો છે, સમજવા જેવો છે. જોકે સાવિત્રીબેન અને જ્યોતિબા ફુલેના લગ્ન થયા ત્યારે આ એમ કે શિક્ષણ માટે જ્યારે એને શિક્ષણ લેતા હતા ત્યારે સાસરે ગયા ત્યારે એ શિક્ષિત નહોતા, પણ એને ઘરે બેસીને અભ્યાસ કરીને એક શિક્ષિકા બન્યા છે અને એ વખતમાં સ્ત્રીઓ માટે શિક્ષણ લેવું પાપ ગણાતું એટલે લોકો બધા એનો વિરોધ કરતા. એમાં શિક્ષણનો કોઈ પ્રચાર કરે અને શાળા શરૂ કરે તો સમાજ એનો વિરોધી બની જતો અને એ બધાય એમ કે બધી મુશ્કેલીઓ આ સાવિત્રીબા ફુલેએ સહન કરી હતી અને એની સામે સહન કરતાંય એને વિરોધ કરીને શાળાઓ
ચાલુ કરી હતી કન્યાશાળાઓ છોકરીઓ માટેના શિક્ષણ માટે, અને એને ઘણું સમાજમાં સહન કરવું પડ્યું. જોકે આની પછી હું વચ્ચે વાત કરીશ, પહેલાં ત્યારે જ્યોતિબા ફુલે વિશે હું તમને કહું છું કે મહારાષ્ટ્રના જાણીતા સમાજ સુધારક હતા. તેમણે સ્ત્રીઓ તથા દલિતોના પ્રશ્નો હાથ ધર્યા હતા. 1857માં તેમણે પૂનામાં કન્યાશાળાઓ છોકરીઓ માટેના શિક્ષણ માટે કન્યાશાળાઓ ચાલુ શરૂ કરી હતી. તેમણે વિધવાઓને પુનઃલગ્ન કરવા માટે પણ મદદ કરી હતી, કારણ કે એ સમયમાં વિધવાઓને લગ્ન કરવા મનાઈ હતી, નિષેધ હતો એ બાબતમાં. તો એને કોઈ જાતની આર્થિક અને સમાજ પણ એનો વિરોધ કરતા, એનો તિરસ્કાર કરતા, તો આવી વિધવા સ્ત્રીઓ માટે પણ એને મદદ કરી હતી જ્યોતિબા ફુલેએ. ત્યાર પછીની વાત કરી કે સમાજમાં બ્રાહ્મણો, એ વખતમાં બ્રાહ્મણોનું આધિપત્ય હતું, તો જ્યોતિબા ફુલે બ્રાહ્મણોના આધિપત્ય સામે પણ એને પડકાર ફેંક્યો હતો. અને લોકોને આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ જગાડવા માટે તેમણે સત્યશોધક સમાજની પણ સ્થાપના કરી હતી. હવે જો આ જ્યોતિબા ફુલેના પત્ની જે સાવિત્રીબેનની આપણે વાત કરીએ ને, તો જ્યારે એ શાળાએ જતા તો રસ્તામાં એને સમાજના કેટલાક એવા તત્વો હતા જે હેરાન કરતા. એના ઉપર કાદવ, કીચડ, મળ એમ કે ગોબર, છાણ આવું બધું ઉડાડવામાં આવતું, અને એને એટલી હદે ખરાબ ચિતરવામાં આવતા. તો સાવિત્રીબેન જ્યારે ઘરેથી સ્કૂલે માટે જતા તો એ સાથે બે સાડી લઈને જતા અને સ્કૂલે જઈને બદલાવી નાખતા અને શિક્ષણ આપતા. અને એ વખતમાં સરકારી જે સ્કૂલો હતી એ સરકારી સ્કૂલોમાં પણ જે કઈ રીતે શિક્ષણ અપાતું હતું ને, એના કરતાં બહેતર આ લોકોએ જે શાળાઓ સ્થાપી હતી ને એની અંદર સારું શિક્ષણ. અને દિવસે દિવસે સમય અનુસાર એની સ્કૂલોમાં બાળકોની અને વિદ્યાર્થીઓની સંખ્યા પણ વધતી હતી અને શિક્ષણ પણ એનું સારું આપવામાં આવતું હતું. અને એક સમયની વાત આપણે કરીએ તો આ જ્યોતિબા ફુલેનું મહારાષ્ટ્રની અંદર પેલી પ્લેગની બીમારી ફેલાણી હતી, એમાં કોઈ એક બાળકની સેવા કરતા એને આ બીમારીની અસર થઈ અને બીમારીની અસર થવાને કારણે એનું મૃત્યુ થયું છે. પણ જ્યારે એને આવી શાળાઓ કરી અને શિક્ષણ માટે જ્યારે એને અનુરોધ કર્યો અને સમાજમાં સ્ત્રીઓ માટે, કન્યાઓ માટે શિક્ષણ માટે એને અનુરોધ કર્યો, તો ત્યારે એ જ્યારે એના આ જ્યોતિબા ફુલે એના પિતા ભેગા રહેતા હતા, તો એના પિતાએ પણ એનો તિરસ્કાર કર્યો, કારણ કે સમાજમાં એની બહુ અવગણના કરવામાં આવતી હતી, કારણ કે એ લોકો બધાને શિક્ષિત કરતા હતા એ સમયની અંદર. અને મેં તમને હમણાં પહેલાં કીધું ને કે એ સમાજમાં સ્ત્રીઓ માટે શિક્ષણ એક પાપ હતું, એમ કે સ્ત્રીઓને છોકરીઓને ભણવા માટે મોકલતા જ નહીં. બહુ રૂઢિચુસ્ત રિવાજો અને વિચારો હતા, લોકો સ્ત્રીઓનો વિકાસ કોઈ સંજોગોમાં ઈચ્છતા જ નહોતા. એવા સમયની અંદર અને એવા સમયમાં એ સંજોગોની અંદર આ લોકોએ શિક્ષણ માટે જહેમત ઉઠાવી હતી. અને જ્યારે એને જ્યોતિબા ફુલેને એના પિતાએ એને ઘરમાંથી કાઢી મૂક્યા, ત્યારે એક એના એક મિત્ર હતા, એ મિત્રનું નામ હતું એનું ઉસ્માન શેખ, એમના ઘરે એ રહેવા વયા ગયા હતા. અને ઉસ્માન શેખના એક બેન હતા, તો એ ઉસ્માન શેખે એના બેનને કીધું કે તમે શિક્ષણ લ્યો અને શિક્ષિકાની નોકરી સ્વીકારો. તો એને માટે પણ એને શિક્ષણ માટે એમ કહેવાય છે, આપણા પ્રથમ શિક્ષિત મહિલા છે એ સાવિત્રીબા ફુલે છે. અને મુસ્લિમ સમાજમાં જે આ ફાતિમા શેખ કરીને કહેવાય છે ને, એ મુસ્લિમ સમાજમાં શિક્ષિકા બન્યા અને બે થઈને શાળાઓમાં એ લોકો શિક્ષણની પ્રવૃત્તિ કરતા હતા અને લોકોને શિક્ષણ માટેની પ્રેરણા આપતા હતા. તો એ સમાજની અંદર આ જ્યોતિબા ફુલેએ મહારાષ્ટ્રની અંદર એમ કે સ્ત્રી તથા દલિતોના પ્રશ્નો હાથ ધરીને શિક્ષણ માટેની પ્રવૃત્તિઓ એને કરી હતી અને એને સત્યશોધક સમાજની પણ સ્થાપના કરી હતી. અને 1857માં તેણે પૂનામાં કન્યાશાળા શરૂ કરી, તેમજ વિધવાઓને પુનઃલગ્ન કરવા માટે પણ મદદ કરી હતી. અને સમાજ સુધારામાં મહારાષ્ટ્રની અંદર જ્યોતિબા ફુલેનું પણ એક સ્થાન, આગવું સ્થાન છે. અને જો મહારાષ્ટ્રની વાત કરું તો જો આની અંદર આપેલું છે મહારાષ્ટ્રમાં, અત્યારે મહારાષ્ટ્રમાં આજે પણ સાવિત્રીબાઈ ફુલેનું નામ આદરપૂર્વક લેવામાં આવે છે. તારીખ 10 માર્ચ 1998ના રોજ સાવિત્રીબાઈ ફુલેના નામની ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી અને 1983માં પુણે મ્યુનિસિપલ કોર્પોરેશને તેમના નામનું એક મેમોરિયલ ઊભું કર્યું હતું. પુણેમાં સાવિત્રીબાઈ ફુલેની પ્રતિમા સાથે તેમના નામનો એક ચોક પણ છે. અને 2015માં યુનિવર્સિટી ઓફ પુણેની સાવિત્રીબાઈ ફુલે અને પુણે યુનિવર્સિટી એવા નામથી પરિવર્તન કરવામાં આવી છે. અને તારીખ 5 સપ્ટેમ્બર, હમણાં જે 5 સપ્ટેમ્બર ગયા શનિવારે, એમ કે એક શિક્ષક દિન આવી રહ્યો છે, ત્યારે દેશના પ્રથમ મહિલા શિક્ષિકાને પ્રણામ કરવામાં આવ્યા છે. અને એ જે પ્રથમ મહિલા શિક્ષિકા છે એ જ્યોતિબા ફુલેના પત્ની સાવિત્રીબાઈ ફુલે છે. તો એ સમયમાં એને શિક્ષણ માટે સમાજમાં સુધારણાનું કામ કર્યું છે. ત્યાર પછીનું આવે છે ઠક્કરબાપાની વાત આવે છે. ઠક્કરબાપાનો જન્મ ભાવનગરમાં થયો હતો. ગાંધીજી જેવડી જેની ઉંમર હતી, 1869માં એનો જન્મ હતો. અને એને
ઇજનેરની ડિગ્રી પ્રાપ્ત કરી હતી અને એ પણ સરકારી નોકરી કરતા હતા. પણ ગાંધીજીના વિચારથી અને એની પ્રવૃત્તિથી એ એટલા બધા પ્રભાવિત થયા કે એને સરકારી નોકરી પણ છોડી દીધી અને ગાંધીજીની જેમ સમાજમાં સેવા કરવા માટે તૈયાર થઈ ગયા. અને ઠક્કર બાપાએ પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કરી. અને એ પહેલાંની આપણે એને વાત કરીએ ને કે ગાંધીજીએ જે સંસ્થા સ્થાપી હતી અને એ સંસ્થાનું નામ હતું હરિજન સંઘ. તો એ સંસ્થાના એ આજીવન મંત્રી રહ્યા અને નિષ્ઠાથી એને મૃત્યુ સુધી સેવક બનીને જે તે સમાજની એને સેવા કરી છે. અને ખાસ કરીને પંચમહાલ જિલ્લાના જંગલોના આદિવાસી ભીલ સમાજ જે કહીને એ સમાજની એને સેવા કરી છે. અને આદિવાસી અને ભીલો હોય તો એને ઘણા વ્યસનો હોય, કુટેવો હોય, તો એ બધું દૂર કરીને એના બાળકો માટે એના વિસ્તારોમાં શાળાઓ શરૂ કરી છે. અને સમાજની અંદર રોજગારીની તક પૂરી પાડવા માટે એ વખતમાં એ લોકોના વિસ્તારની અંદર કુટીર ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો શરૂ કરાવીને ઘરે ઘરે રેન્ટીઓ કાઢતા બધાને કર્યા અને રોજગારી મળે એવી તકો ઊભી કરી. અને લોકોને શિક્ષિત કરવા માટે તેઓ ઈ વખતની અંદર નિષ્ઠાવાન એક કર્તવ્ય નિષ્ઠ બનીને સેવાઓ એને કરી છે. ત્યાર પછીની આપણે એને વાત કરી કે ઠક્કર બાપાએ પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કરી અને તેના દ્વારા પંચમહાલના ઊંડાણવાળા જંગલો તેમજ પહાડી વિસ્તારોમાં વસતા ભીલોના જીવનમાં મોટું પરિવર્તન લે આવ્યા. શિક્ષણ દરમિયાન, શાળાઓ દરમિયાન, કારણ કે એના વિસ્તારમાં શાળા કરીને અને એ સમાજના બાળકો શિક્ષણ લેતા થાય એ માટેના એને પ્રયાસો એ વખતમાં હાથ ધર્યા હતા. અને એ સમાજમાં ભીલોના દારૂ અને બદીઓમાંથી એની કુટેવો અને વહેવોમાંથી એને મુક્ત કર્યા અને ભીલોના બાળકો માટે શાળાઓ ખોલી અને તેમજ તેને રેન્ટીઓ કાઢતા કર્યા અને કુટીર ઉદ્યોગોમાં પણ સમાવેલ કર્યો. અને સમય જતાં લોકોમાં રાષ્ટ્રીય ચેતના વિકસિત બની અને રાષ્ટ્ર ચળવળ તરફ વળ્યા. ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણને મહત્ત્વ આપતા પછાત વર્ગોના એમ કે સ્થિતિ સુધારવા માટેના એને જે પ્રયાસો કર્યા એ નોંધપાત્ર છે. અને જો કે આવી પ્રવૃત્તિઓ અત્યારે પણ ચાલુ જ છે જે તે સમાજની અંદર, જે તે વિસ્તારની અંદર. અત્યારે તો શિક્ષણ માટે સાક્ષરતા અભિયાન ચાલે છે કેન્દ્ર સરકારનું. અને એક સમય એવો હતો કે કુરિવાજોને કારણે, બાળલગ્ન પ્રથાને કારણે એક આપણા સમાજની અંદર બાળકોને એમ કે બાળકીઓને જ્યારે દૂધ પીતી કરવામાં આવતી હતી, અત્યારે સરકાર એની સામે એક અભિયાન ચલાવી રહી છે બેટી બચાવો બેટી પઢાવો માટેનું. અને કેટલું બધું પ્રોત્સાહન આપવામાં આવે છે, પણ છતાંય હજી આપણા સમાજની અંદર જે લોકો નિરક્ષર છે, અંધશ્રદ્ધા વહેમમાં માને છે, એ આજની તારીખમાં પણ કેટલીક સ્ત્રીઓ છોકરીઓની અવગણના કરે છે. અને આવી અવગણનાને કારણે કેટલીક સ્ત્રીઓ છોકરીઓ સમાજમાં, કુટુંબમાં કેટલીક પરિસ્થિતિનો ભોગ બને છે અને મૃત્યુ તરફ ધકેલાય છે. પણ સમાજમાં જો આ બાબતમાં હજી સરકારનું ધ્યાન કેન્દ્રિત થાય અને એ બાબતમાં આ બધું અટકાવવા માટે કાયદા ઘડવામાં આવે તો એનો બચાવ થઈ શકે એમ છે. આપણું આ લેસન જે છે અહીંયા પૂરું થાય છે. અને હવે હું તમને પ્રશ્નોત્તરી બાબતમાં થોડુંક કહું છું. અને આર્ય સમાજની અને રામકૃષ્ણ મિશનની શું પ્રવૃત્તિઓ હતી અને આ મિશને અત્યારે સમાજની અંદર કઈ કઈ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને પ્રવૃત્તિઓ ચાલુ છે કે કેમ? જોકે પ્રવૃત્તિઓ ચાલુ છે. અત્યારે એ સમયમાં જે આ સંસ્થાઓ સ્થપાણી એના કરતાં અત્યારે સંસ્થાઓ ઘણી છે. અત્યારે તમે જુઓ બાલ આશ્રમ છે, વૃદ્ધાશ્રમ છે, અનાથ આશ્રમ, બધા આશ્રમો છે. એમાં જે તે સમાજના લોકો, સમાજની અંદર જે તે લોકો કુટુંબમાંથી એની અવગણના કરવામાં આવે છે તો આ બધાને જે તે આશ્રમની અંદર એમ કે રાખવામાં આવે છે અને એને ખાવા પીવાની બધી વ્યવસ્થા કરવામાં આવે છે. એટલું જ નહીં, સારવાર, ડૉક્ટરની સારવાર પણ આપવામાં આવે છે. તો આવા બધા જે પગલાં લેવામાં આવે છે એ એક રીતે સમાજ સુધારણાનું જ કાર્ય છે. પણ આવા આશ્રમો એક બાબત આપણને શું સૂચવે છે કે હજી પણ આપણે આવા લોકોની અવગણના કરી રહ્યા છીએ. હજી માણસે કુટુંબમાં બધાએ જાગૃત થવાની જરૂર છે અને આની સંખ્યા ન વધે એની તકેદારી રાખવાની જરૂર છે. હવે જો અહીંયા એક રીતે લેસન પૂરું થયું છે, પણ બીજી એક વાત કરવાની છે કે હવેથી અમે જે તમારા પીરિયડ લઈ છીએ, આપણું પહેલું સેમેસ્ટર પૂરું થયું છે, વીકલી ટેસ્ટ આવશે અને વીકલી ટેસ્ટનું પેપર પણ તમને ઓનલાઈન જ આપવામાં આવશે અને ઘરે તૈયાર કરીને તમારે અહીંયા સ્કૂલે આપવા આવવું પડશે. અમે ચેક કરશું એટલે તમને ખબર પડશે કે પેપરમાં પ્રશ્નોત્તરી કેવી પૂછાય છે અને કેવી રીતે પેપર તમારે જોઈન કરવું એ બાબતની અંદર. તો પેપર માટે 40 માર્ક્સનું પેપર હશે, જોકે તમારે ઘરે જ સોલ્વ કરવાનું છે. અને 8, 9 અને 10 ત્રણેય ધોરણની અંદર તમને એ પણ જાહેરાત કરી દેવામાં આવશે કે કયા વિષયના અને કયા ધોરણના
કોને ક્યારે ક્યાં વારે કેવી રીતે પેપર આપવાના છે અને કેવી રીતે એ સોલ્વ કરવાના છે એ અંગેની સમજૂતી, અને આપણે જે વીકલી ટેસ્ટમાં પેપર લેવાના છું એના માટેની પ્રશ્નોતરી, આપણું જે પહેલું સેમેસ્ટર છે ને તો 1-3 લેસન રાખ્યા છે. તમારું જે પેપર નીકળશે ને સમાજનું, એ 3 લેસનમાંથી આવશે અને 3 લેસનની પ્રશ્નોતરીની અંદર વિકલ્પી પ્રશ્નો, ખાલી જગ્યા, જોડકા, ટૂંકમાં જવાબ આપો અને 2-4 પ્રશ્ન, મોટા પ્રશ્ન પૂછાશે એ રીતે તમારે તૈયાર કરવાના છે. અને પેપરની આધાર, પેપર કઈ રીતનું છે એ તમે સ્વાપોથીની અંદર એની રીત જોઈ લેજો. પેપર કઈ રીતનું છે એવી રીતનું જ કાઢવામાં આવશે અને તમને આપવામાં આવશે. હવે જો અહીંયા આપણું આ બીજા સેમેસ્ટરનું પહેલું લેસન પૂરું થાય છે અને પ્રશ્નોતરી કઈ રીતની પૂછાશે ને એના માટે હું તમને સજેસ્ટ કરું છું, તો ધ્યાન આપજો તમે જવાબ કેવી રીતે લખવા, શું કરવા. જો કે વિકલ્પી પ્રશ્નો તમને જે આપેલા છે ને એમાં પ્રશ્ન આપ્યો હોય, નીચે 4 વિકલ્પ આપ્યા હોય છે, ABCD, તો ABCDમાંથી જે સાચો જવાબ હોય ને એ તમારે ડાયરેક્ટ જવાબ લખવાનો હોય છે. પ્રશ્ન લખો તો સવાલ તમારો ધારો કે પહેલો હોય તો જવાબ 1 કરીને તમે એનો જવાબ આપી શકો છો. પ્રશ્ન બીજો હોય તો 2 જવાબ કરીને, જો ન આવડતો હોય તો એની જગ્યાએ ક્રમ કરીને જગ્યા ખાલી રાખવાની, કોઈ ચેકચાક નહીં કરવાનું. સવાલ લખીને જવાબ લખો હોય તો છૂટ છે, નહીં તો ડાયરેક્ટ જવાબ ચાલશે. ખાલી જગ્યામાં પણ તમારે ડેસ્ક કરીને જવાબ લખવો હોય તો એ રીતે, અને ડાયરેક્ટ જવાબ લખો તો પણ ચાલશે. જોડકાની અંદર અબ આપેલા હોય તો એની અંદર અ સામે અના બધા એમ કે પોઈન્ટ લખવાના, બમાં ડાયરેક્ટ જવાબ લખવાના. પ્રશ્ન જવાબમાં સવાલ જવાબ જેટલા ક્રમના જે હોય તો તમને આવડે કે ન આવડે. જો તમને ઘરેથી પેપર લખવાનું હોય અને કદાચ ન આવડતું હોય તો જોઈન નહીં, પણ તમે ટ્રાય કરો કે મોઢે તમને કેટલું આવડે છે. ભલે તમને ઓછા માર્ક્સ આવે પણ મોઢે તમે કેટલું કરી શકો છો, 40માંથી તમને કેટલા માર્ક્સ પ્રાપ્ત થાય છે એ અંગેની ટ્રાય કરજો. પછી તમે જો પેપર ઘરે લખી જ લીધું હોય તો તમે ઘરે સોલ્વ પણ કરી શકો છો, અને ન કરવું હોય તો તમે અહીંયા આપશો તો અમે ચેક કરશું એટલે ખબર પડશે કે તમને 40માંથી કેટલું આવડે છે. પણ પેપર નીકળશે એ પહેલા સેમેસ્ટરના જે આપણે લેસન બધા પૂરા કર્યા છે ને, આપણે આ બીજું ચાલુ કર્યું છે એટલે બીજા સેમેસ્ટરનું નહીં પણ પહેલા સેમેસ્ટરના 1-3 લેસન પૂરા કરવાના, પહેલાં ટેસ્ટ માટે તૈયાર કરવાના છે. પછી બીજા રાઉન્ડનું બીજું પેપર નીકળશે તો પહેલું બીજું ત્રીજું લેસન નહીં પણ 4-5-6 એટલે કે 3-3 લેસન આપણે રાખશું. લેસન 3 એટલા માટે રાખ્યા છે કે આપણા લેસન પહેલા સેમેસ્ટરના બહુ નાના છે, એટલે 1-3 લેસન પહેલી ટેસ્ટ માટે આપણે લીધા છે, અને એમાં જે રીતની પ્રશ્નોતરી છે એ રીતની પ્રશ્નોતરી તમે તૈયાર કરજો એટલે ટેસ્ટ માટેની તમારી તૈયારી થઈ જશે. તો અહીંયા આપણો પીરિયડ પૂરો થાય છે. હવે પછી બીજા પીરિયડની અંદર આની આ લેસનની આપણે પ્રશ્નોતરી અને થોડીક જે સંસ્થાઓ છે, બ્રહ્મો સમાજ છે, આર્ય સમાજ છે, તો એની શું શું પ્રવૃત્તિ છે, રામકૃષ્ણ મિશન સ્થાપિત સ્વામી વિવેકાનંદની પ્રવૃત્તિઓ સમાજમાં ક્યાં ક્યાં પ્રવૃત્તિઓ કરી છે એ અંગેની આપણે માહિતી આના પછીના પીરિયડમાં આપશું. અહીં આપણે આ પીરિયડ પૂરો કરીએ છીએ.